કેમ છો? મજામાં? અત્યારે આપણે જઈ રહ્યા છીએ અહીંયા નજીકમાં જ ખીજડીયાની જે વાડી છે, જે સમગ્ર ઓર્ગેનિક ફાર્મ છે. આમ તો ફાર્મ હાઉસ જ છે, પણ ઘણી બધી વસ્તુ એવી છે કે જે તમને આજે જાણવા મળશે. અને ખાસ તો એ વસ્તુ છે કે જે માણસ એ કરે છે એ મારા આમ તો કાકા જ છે, અમારા ભાઈ વસોયા જ છે, પણ એની પાસેથી તમને જે જાણવા મળશે સારું એવું જાણવા મળશે ઓર્ગેનિક વિશે, ખાસ કરીને કારણ કે શોખથી કરે છે અને સારા એવા ટાઈમથી કરે છે. અને ખાસ વાત તો એ છે કે એવા લોકો સાથે જોડાયેલા છે કે જે આમાં ખૂબ જ એક્ટિવ છે ઓર્ગેનિકની ફિલ્ડમાં. તો ચાલો જઈએ અને એની વાડી જોઈએ અને એના પાસેથી જાણીએ શું શું ત્યાં વાવેલું છે એ જાણીએ, કઈ રીતે ઓર્ગેનિક ખેતી કરે છે એ પણ જાણીએ. આ છે વાડી, આપણે જ્યાં પહોંચી ગયા છીએ અને ચાલો જાણીએ ખાસ આ ફાર્મની વિશેષતા શું છે, અહીંયા શેની ખેતી થાય છે અને કઈ રીતે કરાય અને શું શું વસ્તુ યોગ્ય છે જે તમારે જાણવી જરૂરી છે. ચાલો જઈએ. તો મિત્રો ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ કે કેવી પરિસ્થિતિ છે આ વાડીની. ખાસ અત્યારે મિત્રો ઉનાળામાં બહુ જ ઓછી વાડી છે, ખાસ કરીને અમારા ગામમાં ખીજડીયામાં કે આસપાસના વિસ્તારમાં તમને ક્યાંય આટલું લીલું ને નહીં જોવા જડે. એક ત્યાં બાજુ અમારી વાડી હોય છે ને એક અહીંયા આ વાડી છે જે જનરલી આખું વર્ષ લીલી રહે છે. તો મિત્રો તમે જુઓ, અમારા અંકલ છે જયંતિભાઈ વસોયા. જયંતિ કાકા, હાલો, કેમ છો? કેમ છો નિકુંજ? હા, બસ મજામાં. આજે હવે ખાસ તમારા પાસે ઘણી માહિતી લેવાની છે. લોકોની એવી રિક્વેસ્ટ હતી કે ઓર્ગેનિક ખેતી વિશે અમને જણાવો. ખાસ એને હજી એક મૂંઝવણ લોકોને એ રહે છે કે ઓર્ગેનિક ખેતી કેવી રીતે કરવી, શરૂઆત કેવી રીતે કરવી ને શું ખરેખર કરાય અને વળતર શું મળે છે. પણ પહેલો પ્રશ્ન આપણે તમારા પાસેથી એ જાણવો છે કે કેવી રીતે સ્ટાર્ટ કરાય ખેતી. ઓર્ગેનિક ખેતી કરવી હોય તો પહેલાં શરૂઆતમાં થોડે કરવાની. માની લ્યો કે તમારી પાસે 20 વીઘા હોય તો 1 વીઘાથી ચાલુ કરો, બધું એકસાથે ન કરો. અને પછી તમે એમાં રિઝલ્ટ મળશે એટલે તમે ધીમે ધીમે આગળ વધતા રહેશો. બીજું, તમારી પાસે એક ગાય હોવી જોઈએ. ઓર્ગેનિક ખેતી માટે ગાય બહુ મહત્ત્વનું પાસું છે. ગાય હોય તો તમારે કોઈ વસ્તુ બહારથી લાવવાની રહેતી નથી. તમારી જમીનની અંદર એટલા બધા ઝાડવા ઉગી શકે છે કે તમને દવા જંતુનાશક માટે પણ ઉપયોગમાં લઈ શકાય છે અને પોષક તત્વો માટે પણ એ ઝાડનો ઉપયોગ કરી શકો છો. જ્યારે ઓર્ગેનિક ખેતીની અંદર પંચસ્તરીય પાકનું નિર્માણ કરો તો તમારે કોઈ બહારની વસ્તુ નાખવાની રહેતી નથી. ઓનલી જીવામૃત છે, ગૌઅમૃતમ બેક્ટેરિયા છે, પછી ઘણા બધા બીજા અત્યારે નવા આવી રહ્યા છે. હમણાં નવું એક આવ્યું છે વર્ઝન, દૂધ અને પાણી. એક પંપની અંદર 1 લીટર ગાયનું દૂધ ચોખ્ખું તાજું અને બાકીનું પાણી, એનો અઠવાડિયામાં 2 વખત છંટકાવ કરો એટલે તમારે ફ્લાવરિંગમાં ને એમાં બહુ રિઝલ્ટ સારું છે. પછી એવી રીતે મેથી છે, મેથી પલાળી દો અને સાંજે પલાળી દો, સવારે મેથીનું પાણી છંટકાવ કરી દો અને મેથી છે એ ખાઈ શકો તમે અથવા પશુને ખવડાવી શકો. આરોગ્ય માટે બધું સારું છે. આવનારા સમય માટે પ્રાકૃતિક ખેતી બહુ જરૂરી રહેશે, કારણ કે જીવવું હશે તો પ્રાકૃતિક અનાજ વગર તમે જીવી નહીં શકો અને એના માટે તમારે ગાયના સાનિધ્યમાં જ રહેવું પડશે. ગાય છે એ આ ટોટલી વસ્તુ તમારે તેમાંથી મળી જાય છે. કાકા, અમારે ખાસ હવે એ જાણવું છે કે આ જે તમારું ફાર્મ છે એમાં શેની ખેતી થાય છે મુખ્યત્વે?
મુખ્યત્વે મારે ખારેકનો બગીચો છે હા, બરોબર છે. અને બીજું 2 વીઘાની અંદર ફળાવ ઝાડ છે. ટોટલી બરાબર. 8 થી 10 બક્કાના ફળ ઝાડ છે બરોબર છે. અને મેઇન પાક ખારેક છે અને પછી ફરતી બાઉન્ડ્રીમાં નાળિયેરીનું છે. સારું. તો તમે જે આ ખારેક છે એ અંદાજે કેટલા વર્ષ થયા ભાઈ? ચોથું વર્ષ છે મારે. હા. સંપૂર્ણ ગાય આધારિત જ છે, ઓર્ગેનિક જ. હમ. અને ગયા વર્ષે પણ ફ્લાવરિંગ આવેલું, પણ બહુ વરસાદના કારણે થોડુંક ઉત્પાદન ઓછું થયું હતું. આ વર્ષે બહુ સારું ફ્લાવરિંગ છે અને સારું એવું ઉત્પાદન થશે એવી આશા છે. બરાબર છે. આ ખારેકનો બગીચો છે, ખૂબ જ અત્યારે સુંદર દેખાઈ રહ્યો છે અને સારી એવી મોટી પણ થઈ ગઈ છે. તો આમાં ખાસ તમે એ જણાવો કે કેવા કેવા પ્રોબ્લેમ આવે વાવવામાં ખાસ, અને શું એની માવજત કરવી પડે અને કેવી રીતે એનું માર્કેટ બનાવવું? વાવેતરની અંદર કોઈ પ્રોબ્લેમ જ નથી. ત્યાં ટીસ્યુ કલ્ચરના રોપા તૈયાર જ મળે છે. બરાબર છે. અને ત્યાર પછી એમાં એક મૂંડાનો રોગ આવે છે, એને કંટ્રોલ કરવા બહુ થોડુંક મુશ્કેલવાળું કામ છે, પણ હવે તો એ થઈ જાય છે. અત્યારે તો અમારી પાસે બાજરાનો લોટ ને આંકડો ને એ બધું નાખીને એનો કંટ્રોલ કરીએ છીએ. માર્કેટમાં થોડીક તકલીફ રહે છે, બધા એકસાથે પાક આવે એટલે માર્કેટની અંદર થોડો પ્રોબ્લેમ રહે. ઓવરઓલ સારું છે. અને અંદાજે જો 1 એકરમાં વાવેતર ખારેકનું કરવામાં આવે તો કેટલું ઉત્પાદન આવે? છોડની તાકાત ઉપર હોય છે. છોડ જેટલો તાકાતવર થડ મજબૂત હોય તો 30 કિલોથી 300 કિલો સુધી એક છોડની અંદર ઉત્પાદન થઈ શકે છે. એ તમારી માવજત ઉપર હોય છે. 1 એકરમાં કેટલા છોડ હોય? 1 એકરની અંદર 20 છોડ હોય છે. ફ્લાવરિંગ સ્ટેજ છે. આ રીતે પીલા નીકળે, પછી પીલા પૂરા નીકળી જાય પછી એના ઉપર પાવડર છાંટવો પડે, મેલ પાવડર. બરાબર. મેલ ફિમેલ કરવું પડે. ત્યાર પછી એને પેપર બેગ લગાડવી પડે. પેપર બેગનો મતલબ છે ડાઘા ન પડે, ફ્રૂટ બગડે નહીં, એટલા માટે. પાંદડાને ટચ થઈને ફળ બગડી ન જાય એટલા માટે પેપર બેગ લગાવે. અને ત્યાર પછી એને મોટા ફળ થઈ જાય પછી બાંધી આપે, બાંધીને નીચે નમાવી દેવાના. ત્યાર પછી એને પેપર બેગ પછી પૂરી થાય એટલે પ્લાસ્ટિક બેગ પહેરાવવાની કે એના ઉપર વરસાદ કે એવું કાંઈ ન આવે. બસ ત્યાર પછી એક શોર્ટિંગ કરીને માલ વીણી તૈયાર. ગયા વર્ષે તમને ખબર છે આપણે જે પ્રોબ્લેમ આવ્યો હતો એ ખૂબ મેજર કહેવાય આમ જોઈએ તો એ શું હતો એ ખાસ ખેડૂતને જણાવો. એ પ્રોબ્લેમ બહુ દર વર્ષે લેટ ફ્લાવરિંગ આવે એટલે થાય જ. વરસાદ વહેલો આવી જાય તો આ તકલીફ રહે જ છે. પછી એની અંદર બીજો કોઈ ઉપાય છે જ નહીં. વધારે ખારેક પાણી પી જાય અને હિસાબે ફળ ફાટીને ખરી પડે છે. એનું કોઈ સોલ્યુશન છે નહીં અત્યારે તો. તો મિત્રો જેમ કે તમે જોયું આપણે ખૂબ જ સારી એવી માહિતી મળી જયંતિ કાકા એટલે કે અમારા જયંતિભાઈ વસોયા છે એની પાસેથી. અને મિત્રો આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવશે. હજી પણ આવા વિડીયો જોવા હોય જો તમારે સેનાઈ તો મને જણાવજો કોમેન્ટમાં. અને ખાસ આ વિડીયોને મિત્રો એવા લોકો સુધી પહોંચાડજો જેને આ ફિલ્ડમાં આગળ આવવું છે અને આ પ્રકારની ખેતી કરવી છે. ચાલો, થેન્ક યુ સો મચ કે તમે આ વિડીયો નિહાળ્યો આખો. તમારા મિત્રો અને સહેજનો સુધી શેર કરો આ વિડીયોને, અને એવા લોકોને શેર કરો કે જેને ઓર્ગેનિક માહિતી જોઈ છે, ખેતી કરવી છે અને આ ફિલ્ડમાં આગળ વધવું છે. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર.